નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે વેરાયટી અત્યારે કાર્યાલયની જોઈ રહ્યા છો તે સાગર સીડ કંપનીનું 305 વેરાયટી છે. તમે કાર્યાલયની ક્વોલિટી જોઈ શકો છો. કાર્યાલયની સાઇઝ પણ એકદમ સારી એવી બની છે, ક્વોલિટી પણ બહુ સારી એવી બની છે. ક્વોલિટી તમે જુઓ, સાગર સીડનું 305 વેરાયટી છે. કાર્યાલયની બેઠક તમે જુઓ, કાર્યાલયની બેઠક બહુ સારી એવી છે. ક્વોલિટી તમે જોઈ શકો. કારેલાની 305 વેરાયટી છે. કોઈ પણ ફાર્મરને કારેલા કરવા હોય તો સાગર સીડની વેરાયટી બહુ સારી એવી આવે છે. 305 વેરાયટી છે સાગર સીડની, જોઈ શકો છો તમે. ખૂબ સરસ વેરાયટી છે સાગર સીડની 305.